श्रीमच्चारद पूर्ण चंद्र विलस स्मेराननाम श्रीहरि तुंगे पीठवरे स्थितं परिवृतं सद्भक्त वृंदैर्यथा ताराभिरविदुमर्ज्यमान मुरुदा स्तैश्चन्दने कौसुमे हारे शेखर पंक्तिभिश्च हृदये शुक्लांबरं चिन्तये श्री अक्षरधामाधिपति स्वामिना बाबा भगवते नमो नमः श्री घनश्याम महाराजाय नमो नमः श्री हरि कृष्ण महाराजाय नमो नमः श्री सहजानंद स्वामी महाराजाय नमो नमः बापा श्री भगवते नमो नमः सद्गुरुभ्यो नमो नमः श्री स्वामी नारायण गाद्याद्याचार्य प्रवर धर्म धुरंधर सनातन धर्म सम्राट परम कल्याणकारी जीवन प्राण स्वामी बापा भगवते नमो नमः स्वामी नारायण हरे। अथ वचनामृतम कार्याणि प्रकरणम वचनामृत तीयो प्रश्न बीजो भाग बीजो। स्वामी नारायण हरे। प्यारे भजनानंद स्वामी पूछो जे हे महाराज केवो विचार ते मने करीने राखे ते ठीक के शरीर ने दमे ते ठीक। त्यारे श्रीजी महाराज बोलिया जे केटला तो शरीर ना दोष छे ते जाण्या जोईए अने केटला तो मनना दोष छे ते पण जाण्या जोईए। तेमा शरीरना दोष ते शू जे शिष्ट इंद्रिय वारंवार जागृत थाय तदा तेमा चौर थाय तदा ठेकड़ो भरवो तदा घड़ी एक मा सर्वे ने जोई वरवो तदा घड़ी एक मा घणा प्रकार ना गंध सूगी लेवा तदा 20-25 गाव नी मजल करवी तथा बड़े करीने कोईने मरीने तेना हाथ भांगी नाखवा तथा स्वप्नमा वीर्यपात था इत्यादि जे दोष छे ते सर्वे देहना दोष छे पण मरना नथी। ते ए शरीरना जे दोष ते अतिशय क्षीण थई जाय तोय पण मनमा जे कामनो संकल्प तथा खादानो तथा पीदानो तथा चाल्यानो तथा स्पर्शनो तथा गंधनो तथा शब्दनो तथा स्वादनो जे संकल्प ते रया करे ते मनना दोष जानवा। एम मनना ने शरीरना दोष जानी ने शरीरना दोष ने शरीर ने दम्य करीने ठाळवा ने शरीर क्षीण थया पछी जे मनमा दोष रया तेने विचारे करीने ठाळवा। जे हूँ आत्मा छु ने संकल्पत के भिन्न छु ने सुखरूप छु एवी रीते शरीर नु दमन ने विचार ए बे जेने होय ते मोटो साधु छे अने जेने एटलू दमन छे ने विचार नथी तो ते ठीक नहीं अने जेने एटलू विचार छे ने दमन नथी ते पण ठीक नहीं। माटे ए बे जेने होय ते श्रेष्ठ छे अने शरीर नु दमन ने विचार ए बे वाना तो गृहस्थ सत्संगी ने पण जरूर राख्या जोईए त्यारे त्यागी ने तो जरूर राख्या ज जोईए। विचार अने दमन एकलो शरीर दम्या करे खावा ना आपे उपवास कर्या करे तप कर्या करे पण जो विचार न होय तो कामादिक शत्रु टळे नहीं। पूर्वना ऋषि मुनियो शरीर ने बहु दम्यो तप करी करीने राफड़ा थई गया केटलू बधु शरीर ने दम्यो पण विचार नो तो पाछा एमा बंधाई गया। एटले बन्ने जोईए आपणा इंद्रियो ने काबू
કાબુમાં રાખવાનો વિચાર પણ જોઈએ અને તેની સાથે સાથે ઇન્દ્રિયોનું દમન પણ જોઈએ। આ બંને સાથે હોય તો મહારાજ કે શરીરના દોષ ટળે અને મનના દોષ ટળે। બે માંથી એક હોય તો ન ચાલે, બંને જોઈએ। અને મહારાજે તો ત્યાં સુધી કીધું બે વાના તો ગ્રહસ્થને પણ રાખ્યા જોઈએ, શરીરનું દમન ગ્રહસ્થને પણ કરવું પડે। આંખો જાતા દોડતી હોય તો તરત એને ખેંચી લેવી પડે, કાન જાતા મનગમતા વિષય સાંભળવામાં દોડે તો તરત તેને પાછા ખેંચવા પડે, શરીરમાં તાકાત બતાવી દે। માણસને શરીરમાં તાકાત ક્યારે આવે? કઈ શરીરમાં વેગ આવે ને એટલે તાકાત આવી જાય, ક્રોધનો વેગ આવે તો શું થાય? ક્રોધી માણસને બે ત્રણ જણા ભેગા થઈને પકડે તો ઉપાડી જાય ને, એનો ઝાલો ઝલાય નહીં। એટલે આ બધા દોષો છે એ શરીરમાં વિકૃતિ લાવે, અને આ શરીરમાં જે વિકૃતિ આવે તેને દમવાને માટે વિચાર જોઈએ અને શરીરનું દમન પણ જોઈએ। ઘણી વખત ક્રોધ આવે પણ શરીરમાં તાકાત જ ન હોય, ઉપવા કર્યો હોય, આખો દિવસનો નકોડો કર્યો હોય અને પછી શરીરમાં કદાચ ક્રોધ આવી ગયો મનમાં તો શું કરે? કાંઈ થાય? ઊઠું ઊભું થવાની તાકાત ન હોય એ ક્યાં બીજાને પકડવા જવાનો? મહારાજ કે આવા શરીરના અને મનના બંને દોષ ટાળવાને માટે દમન અને વિચાર બંને રાખો તો મહારાજ કે શરીરના દોષ પણ ટળે અને મનના દોષ પણ ટળે। અને બાપાશ્રીએ તો એથી આગળ વધીને આપણને વાત સમજાવી। બાપા કે છે કે દેહ કરીને જો તમે વર્તમાન યથાર્થ પાળો તો અંતરના ઘાટ ટાળવા અમારા હાથમાં છે। મન ગમે એટલા સંકલ્પ કરે પણ દેહ કરીને ક્રિયા ન થાય તો મન પોતાને મેળે પાછું પડી જાય, દબાઈ જાય। મન કદાચ એક વખત સંકલ્પ કરે, બે વખત કરે, ત્રણ વખત કરે પણ એને વસ્તુ મળે નહીં, એટલે મન પછી શું વિચારે? હવે આ દેહ કરીને બનવાનું નથી, માટે મૂકો પડતો, એમ મન હારી બેસે। એટલે બાપાશ્રી કીધું કે દેહ કરીને વર્તમાન યથાર્થ પાડો તો મનના ઘાટ ટાળવા એ બાપા કે અમારા હાથમાં છે, અમે કાઢી દેશો, પણ દેહને ભગવાનની આજ્ઞામાં બરોબર વર્તાવો। આવી મહારાજે દેહના દમનની અને મનના વિચારની વાત કરી ત્યારે નિષ્કુળાનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, એમ જે રહેવાય છે તે વિચારે કરીને રહેવાય છે કે વૈરાગ્ય કરીને રહેવાય છે? તમે દમન અને વિચાર બે રાખવાનું કીધું, હવે એ જે દમન કરવું છે એ વૈરાગ્ય હોય તો થાય કે વિચાર હોય તો થાય? કારણ કે નિષ્કુળાનંદ સ્વામીને વૈરાગ્યનું અંગ હતું। આ 273 વતરામૃતમાં નિષ્કુળાનંદ સ્વામીનો એક જ પ્રશ્ન છે, આ વતરામૃતમાં નિષ્કુળાનંદ સ્વામીનો આ એક જ પ્રશ્ન, કારણ કે એમને વૈરાગ્યનું અંગ હતું, દેહને દમન કરવો હોય તો વૈરાગ્ય જોઈએ। એટલે મહારાજને પૂછ્યું કે મહારાજ, આવું જે વિચાર અને આવું જે દમન એ જે રાખવું એ શેણે કરીને રે, વૈરાગ્ય કરીને રે કે દમને વિચારે કરીને રે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એ તો મોટા સંતના સમાગમે કરીને થાય છે, અને જેને મોટા સંતના સમાગમે કરીને પણ ન થાય તે તો મહાપાપી છે। મહારાજે બે કાઢી નાખ્યો, ભગવાન અને ભગવાનના ધામ મધ્ય આવેલા સત્પુરુષનો સમાગમ અને તેના વચનનું પાલન, આ હોય તો મારા કેનામાં દમન પણ આવે અને વિચાર પણ આવે, બાકી વૈરાગ્ય કરીને દમન થતો નથી। ભલે ગમે એટલો વૈરાગ્ય રાખે પણ એ વૈરાગ્યનો ખખા આવી જાય, શું થાય? વૈરાગ્યનો ખખા આવી જાય, વૈરાગ્યનો ભાર રહી જાય, અને વૈરાગ્યનો ભાર રહી જાય તો પછી એમાં ક્યારેક ભગવાન અને મોટાનો અવગુણ પણ
આવી જાય। નિષ્કુળાનંદ સ્વામીને વા મહારાજે વડોદરામાં મોકલ્યા ગોપાળ બાપાનો સમાગમ કરવા। હવે ગોપાળ બાપા જ્યાં બિરાજમાન હોય ત્યાં તો અષ્ટસિદ્ધિને નવનિધિ દોટો દેતી હોય, અને નિષ્કુળાનંદ સ્વામી આ બધું જોયું કે આ ભાઈ તો થાય એવો નથી। એક દિવસ દૂધપાકપુરીની રસોઈ, તો કે આજે મારે ઉપવાસ છે, જમ્યા નહીં। બીજા દિવસે હવાના પોરમાં ખુરમાના પારણા કર્યા, સેના ખુરમાના, ખુરમા જોયા છે, ખુરમા જોયા છે, ખુરમાના પારણા આગલા દિવસનો ટાઢો બાજરાનો રોટલો હોય ને, કોરો ઘી વાળો નહીં, આગલા દિવસનો બાજરાનો ટાઢો રોટલો કોરો પડ્યો હોય કેવો હુકાઈ જાય, એ હાથેથી ભાગો તો ભાગે, એને ખાંડણામાં ભૂકો કરી નાખવાનો। શું કરવાનો? ખાંડણામાં ભૂકો કરી નાખવાનો અને પછી પાણી નાખી અને જમી લેવાનું। આને કહેવાય ખુરમા, ચૂરમા અને ખુરમા, એટલે ઘી વાળું બરોબર ચૂરમો હોય, લાડુ નો દળ તૈયાર કરે પછી લાડુ વાળવાના નહીં। શું? લાડુ નો દળ તૈયાર થઈ ગયો, તળીને ખંડાઈને તૈયાર થઈ ગયો, પછી એમાં ખાંડ ભેળવી દેવાની, દળેલી ખાંડ ભેળવી દેવાની, ઘી નાખીને લાડુ વાળવાના નહીં, એ કોરું ચૂરમું પીરસવાનું અને પછી ઉપરથી ઘી રેડવાનું જેટલું ખપે એટલું। એટલે લાડુ વાળીએ તો એમાં થોડું ઘી આવે, થોડું પાણીનો છંટકાવ પણ કરવો પડે, પછી આ ચૂરમો પીરસાય એમાં એવું નહીં કરવાનું, સીધું ઘી રેડવાનું, જેને જેટલું ખપે એટલું બરોબર રગડો કરીને પીવું હોય તો એ પ્રમાણે ઉપરથી ઘી પીરસવાનું, એને ચૂરમો કહેવાય। અને આ ટાઢા રોટલા એને ખાડામાં ખાંડી ભૂકો કરીને પાણી નાખીને પી જવાનું, એને કહેવાય ખુરમા। તો બીજા દિવસે હવાના પોરમાં ખુરમાના પારણા કરી લીધા, પણ આ તો કઈ એક દિવસ નો હતો, બીજે દિવસે જલેબી સાંકળની રસોઈ આવી, જમવાનો સમય થયો, તો કે હવારે પારણા કર્યા છે, ભૂખ નથી માટે મારે જમવું નથી, એમ કરીને ટાળ્યું। પણ બરોબર બપોરના 2:30-3 વાગ્યા ને ત્યાં તમારા જેવું કોઈ ભગત આવ્યો કે મારે સંતોને ગુપ્ત દાન કરવું છે। હવે સરસ મજાની આવી કેરીની ઋતુ, સરસ મજાની કેરીઓ પાકી, પેલો ભગત કે મારે ગુપ્ત દાન કરવું છે, એટલે બપોરે બધા સંતો આરામ કરતા હતા, પેલા ભગતને ગોપાળ સ્વામી આજ્ઞા કરી ગુપ્ત દાન કરવું હોય તો મૂકેવો બધા સંતોના આસનમાં। પેલા ભગત જે સંતો આરામ કરતા હતા બધા એની પથારીમાં હોળમાં સરસ મજાની પાકી બબ્બે કેરીઓ મૂકી દીધી અને ભગત જતા રહ્યા। નિષ્કુળાનંદ સ્વામી જાગ્યા અને કે મનવા આ તો સિદ્ધિઓ હોળમાં પેઠી, શું કે છે, સિદ્ધિઓ તો હોળમાં પેઠી, આ તો સમાગમ થાય છે ગમાગમ, હાલો હાલો અહીંયા રહેવાય નહીં, અને હાલતા થઈ ગયા। એકલો વૈરાગ્ય હોય તો આવો એનો ખખા આવી જાય, એટલે મહારાજે એ પણ કાઢી નાખ્યું। આમાં દમન અને વિચાર દ્રઢ કરવા માટે નથી વૈરાગ્યનું કામ કે નથી વિચારનું કામ, એ તો ભગવાન અને ભગવાનના ધામમાંથી આવેલા સત્પુરુષોનો સમાગમ, તેના વચનમાં દ્રઢ નિષ્ઠા, એને કહીને મહારાજ તે સિદ્ધ થાય છે, એમ કહીને વળી શ્રીજી મહારાજ બોલ્યા છે, ત્યાગી થઈને ગ્રહસ્થને ભોગવવા યોગ્ય ભોગની ઈચ્છા રાખે છે તે ખળ ખાય છે। ખળ કોણ ખાય? પશુ। ત્યાગી થયો અને પછી એક કે મારે ગ્રહસ્થના જેવું રહેવું છે, કેવાય ત્યાગી થઈને ગ્રહસ્થને ભોગવવા યોગ્ય ભોગની ઈચ્છા રાખે છે તે ખળ ખાય છે, કારણ કે એને એ ભોગ પ્રાપ્ત થનારા છે નહીં અને તેની ઈચ્છા રાખે છે, માટે એના સમજ્યામાં એ વાત આવી નથી, કારણ કે જે ગામ જવું નહીં તેનું નામ શું પૂછવું, તેમ એને જે પદાર્થનો ત્યાગ કર્યો છે અને તેની પાછી અભિલાષા રાખે છે, ઈચ્છા રાખે છે, તે શું આ દેહ કરીને એને પ્રાપ્ત થવાનું છે? તે તો જો આ સત્સંગમાંથી વિમુખ થાય તો પ્રાપ્ત થાય, પણ સત્સંગમાં રહે શકે તો થાય નહીં,
માટે સંસદમાં રહે શકે તે ભોગની જે ઈચ્છા રાખે છે તે મૂર્ખ છે। સત્સંગમાં ત્યાગી તેને બેઠો હોય અને કે મારે જેવા ગ્રહસ્થ બધા ભોગ ભોગવે છે એવા હું ભોગ ભોગવું થાય। હા, સત્સંગમાંથી વિમુખ થઈ જાય, ત્યાગીમાંથી નીકળી જાય તો બધું મળે, પણ સત્સંગમાં રહે શકે તો થાય નહીં। હવે ખોટી અહીંયા પડ્યા પડ્યા મળવાનું નથી, અને ખોટી ઈચ્છા રાખવી અને મનમાં ખોટા સંકલ્પ કરવા, એના કરતા ભાઈ ભગવાનનું ભજન કરો, બધું જ ત્યાગ કરીને જેના માટે આવ્યા છો એ જ ભગવાન કે કરો। કેમ કે સત્સંગમાં જે રહે છે તેને તો જરૂર પાડવી જોઈએ, ત્યાગી થઈને બેઠો હોય કે ગ્રસ્થ, કારણ સત્સંગમાં રહ્યો હોય અને પછી એમ કે બીજા સત્સંગ જેવા હું ભોગ ભોગવું, ભોગવાય ભાઈ? એ તો જે આપણા કારણ સત્સંગના નિયમો જે ભગવાન બાપા સાંઈ બાપા જે આપણને આજ્ઞા કરી હોય એ પ્રમાણે ગ્રહસ્થને રહેવું પડે। હવે ગ્રહસ્થ હોય અને બારે ફરતો હોય અને ઓલા બધા ડુંગળી લસણ ને બધું ખાતા હોય એ કે હું એ ખાઉં, ખવાય? એ તો જે આશ્રમમાં જે સત્સંગમાં રહીએ તેના નિયમો તો મહારાજ કે જરૂર પાડ્યું જોઈશે। જેમ કોઈ સતી ખાવાને નિસરી અને પછી અગ્નિ જોઈને પાછી વળે તો તેને શું તેના સગા પાછી વળવા દે? એ તો જોરે કરીને બાળે। અને જેમ કોઈ બ્રાહ્મણી હોય ને તે વિધવા થઈને તે જો સુવાસણીના જેવો વેશ રાખે તો શું તેના સગા રાખવા દે ન રાખવા દે? તેમ જે સત્સંગમાં રહીને અયોગ્ય સ્વભાવ રાખે છે તેને એવી રીતે વાત સમજ્યામાં આવી નથી, અને જો આવી હોય તો અયોગ્ય સ્વભાવ રહે નહીં। એવી રીતે વાત કરીને શ્રીજી મહારાજ જય સ્વામિનારાયણ કહીને શયનને અર્થે પધારતા ઇતિ વતનામૃતમ કાર્યાણી પ્રકરણનું ત્રીજું વતનામૃત પૂરું થયું। સ્વામિનારાયણ હરે। રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા, આમાં પ્રશ્ન ત્રણ છે, તેમાં પહેલું કૃપા વાક્ય છે, તેમાં શ્રીજી મહારાજે કહ્યું છે જે ગુણે કરીને હેત થાય છે અને દોષે કરીને અવગુણ આવે છે તે દોષ ભેળવો રહેવાથી જાણ્યામાં આવે છે, અને ખટકો રાખે તે વધે અને પ્રમાદી હોય તે વધે નહીં। બીજામાં શરીરના અને મનના દોષ ઓળખાયા છે, અને દમન અને વિચાર હોય તેને મોટા સાધુ કયા છે। ત્રીજામાં મોટા સંતને સમાગમે કરીને દમન અને વિચાર આવે છે, અને એવા સમાગમે કરીને દમન અને વિચાર ન આવે તે મહાપાપી છે, અને ત્યાગી થઈને ગ્રહસ્થને ભોગવવા યોગ્ય ભોગની ઈચ્છા રાખે તે ખળ ખાનારો અને મૂર્ખ છે, અને ત્યાગી થઈને અયોગ્ય સ્વભાવ રાખે તેને ત્યાગીના ધર્મની વાત સમજ્યામાં આવી નથી। છ બાબતો છે ઇતિ રહસ્યાર્થ। અક્ષરધામના અધિપતિ સ્વામિનારાયણ બાપાની જય, ઘનશ્યામ મહારાજની જય, હરે કૃષ્ણ મહારાજની જય, સહજાનંદ સ્વામી મહારાજની જય, બાપાશ્રી જય, સદગુરુશ્રી જય, સ્વામિનારાયણ ગાદીના આદ્યાચાર્ય પ્રવર ધર્મ ધુરંધર સનાતન ધર્મ સમ્રાટ પરમ કલ્યાણકારી જીવન પ્રાણ સ્વામી બાપાની જય, શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે, માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે। અક્ષરધામનાધિપતિ સ્વામિનારાયણ।